ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ પાનના લાડુની રેસીપી। આ લાડુ ઓછી મહેનતમાં અને ઓછા ખર્ચામાં ફટાફટ બની જાય છે। તો આ તહેવારોમાં પાનના લાડુની રેસીપી તમે પણ જરૂરથી ટ્રાય કરજો। તો ચાલો પાનના લાડુ બનાવવાનું શરૂ કરીએ। પાનના લાડુ બનાવવા માટે મેં અહીંયા નાગરવેલના પાન લીધા છે। મેં અહીંયા 8 થી 10 નંગ પાન લીધા છે અને પાનને સારી રીતે ધોઈ લીધા છે। હવે પાનના ટુકડા કરીને એની પેસ્ટ બનાવી લઈશું। જો તમારે આ રીતે મિક્સર જારની અંદર ક્રશ ન કરવા હોય તો તમે ખાંડીને અથવા તો વાટીને પણ લઈ શકો। તો આની અંદર 2 થી 3 ચમચી જેટલું ગુલાબજળ એડ કરીશું અને પેસ્ટ બનાવી લઈશું। તો પેસ્ટ બની ગઈ છે। તમે જે પ્રમાણે જરૂર પડે એ પ્રમાણે ગુલાબજળ એડ કરી શકો। હવે લાડુ બનાવવા માટે મેં એક પેનની અંદર 3 ચમચી જેટલું ઘી એડ કર્યું છે। ઘી પીગળે એટલે કોપરાનું બૂરું એડ કરીશું। તો મેં અહીંયા 300 ગ્રામ જેટલું કોપરાનું બૂરું લીધું છે એ ઉમેરીશું। હવે કોપરાનું બૂરું છે એને ઘીમાં શેકી લઈશું। ગેસની ફ્લેમ લો રાખીને શેકી લઈશું આ રીતે। તો હવે 10 મિનિટ આપણે શેકવાનું છે। તો 10 મિનિટ જેવું થઈ ગયું છે અને કોપરાનું બૂરું શેકાઈ ગયું છે। હવે એની અંદર 1/2 લીટર જેટલું દૂધ ઉમેરીશું। દૂધ અહીંયા ફૂલ ફેટ લેવાનું છે અને દૂધનું પ્રમાણ તમે વધારે ઓછું કરી શકો। હવે 150 ગ્રામ ખાંડ લીધી છે એ ઉમેરીશું। તમે જે પ્રમાણે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે તમે ખાંડનો ઉપયોગ કરી શકો। હવે પાનની પેસ્ટ બનાવેલી છે એ એડ કરીશું। હવે થોડો ગ્રીન ફૂડ કલર એડ કરીશું અને મિક્સ કરી લઈશું। તો હવે આ રીતે બધી વસ્તુને આપણે મિક્સ કરવાની છે। તો એકદમ સરસ ગ્રીન કલર આવી ગયો છે। હવે 5 થી 7 મિનિટ આપણે આ રીતે હલાવતા રહીશું એટલે ખાંડ છે એ સારી રીતે મિક્સ થઈ જાય અને પીગળી જાય। તો આ રીતે હલાવતા રહીશું। 10 મિનિટ જેવું થઈ ગયું છે અને લાડુ બને એ રીતનું મિક્સર પણ થઈ ગયું છે। તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મિક્સરને એક ડીશમાં કાઢી લઈશું અને ઠંડુ પડવા દઈશું। ઠંડુ પડે પછી આપણે લાડુ બનાવીશું। તો ઠંડુ પડી ગયું છે હવે। તો હવે આમાંથી લાડુ બનાવી લઈએ। તમારે જે સાઇઝના બનાવવા હોય એ સાઇઝના લાડુ બનાવી શકો। તો આ રીતે મીડિયમ સાઇઝના હું લાડુ બનાવું છું। જો તમારું મિક્સર ઢીલું થઈ ગયું હોય તો તમે થોડી વાર માટે ફ્રીજમાં રાખી શકો અથવા તો કોપરાનું બૂરું પણ એડ કરી શકો। તો આપણા લાડુ બની ગયા છે। હવે કોપરાના બૂરાથી લાડુને ગાર્નિશ કરીશું આ રીતે। તો થોડા લાડુને આપણે કોપરાના બૂરાથી ગાર્નિશ કરીશું। તમારે ખાલી કોપરાના બૂરાથી ગાર્નિશ કરવા હોય તો કરી શકો। હવે હું અહીંયા મીઠી વરિયાળીથી ગાર્નિશ કરું છું અને ગુલાબની પાંદડી મેં લીધી છે અહીંયા એનાથી પણ ગાર્નિશ કરું છું। થોડા નાગરવેલના પાનના ટુકડા લીધા છે એનાથી ગાર્નિશ કરું છું। તો આવી રીતે 4 ફ્લેવરમાં ગાર્નિશ થઈ ગયા છે। તો તમે કોઈ પણ વસ્તુથી ગાર્નિશ કરી શકો। તો હવે લાડુ ગાર્નિશ થઈ ગયા છે। હવે તમે એને ખાઈ શકો। તો છે ને એકદમ સહેલી રેસીપી। તો આ તહેવારોમાં પાનના લાડુની રેસીપી તમે પણ જરૂરથી ટ્રાય કરજો। થેન્ક યુ।